મારું નામ કલ્પેશ અડિયલ છે. હું ધ્રોલની અંદર કોર્પોરેટર છું તથા ઓબીસી જિલ્લા પ્રમુખ છું. હું સિવિલ એન્જિનિયર છું. આર્કિટેક્ટ તરીકે મારો અત્યારે ઓફિસ છે અને આર્કિટેક્ટ તરીકે કામ કરું છું. મેં જ્યારે સેમિનારનો ડેમોન્સ્ટ્રેશન જોયો ત્યારે પહેલાં મને એવું હતું કે ભાઈ બે ત્રણ દિવસ જાઉં, કારણ કે બિઝીના હિસાબે હું શક્ય નથી રહેતો બધી જગ્યાએ સેમિનાર અટેન્ડ કરવાનો, કે ભાઈ બે ત્રણ દિવસ પૂરતું ચેક કરું, જો મજા આવશે તો છ સાત દિવસ લે, નકર પછી બે દિવસમાં ઘરે હતા અહીંયા. આવું મારી એક માનસિક તૈયારી હતી. પણ જ્યારે પહેલા દિવસે જ મેં સેમિનાર અટેન્ડ કર્યો ત્યારે એ લોકોએ બધું 3 કલાકની થિયરી હતી, એમાં મને ખ્યાલ જ ના આવ્યો કે 3 કલાક ક્યારે પૂરી થઈ ગઈ. આ એક સરનો પોઝિટિવ પોઈન્ટ હતો કે એમાં અલગ અલગ ટોપિક ઉપર અલગ અલગ વ્યક્તિ સમજાવવા આવતા હતા. તમે જોયું હશે કે આપને બધા જાહેરાતમાં એક જ વસ્તુ વાંચી હતી, એ તો તમે લોકો એવું ફીલ કર્યું હશે કોઈ મેજિક ઓફ મેમરી, એટલે મેમરીને લગત જ આપને આ સેમિનાર છે. પણ હકીકતની અંદર તમારા બાળકોએ પોતે બોલ્યા કે સ્ટેજ ફિયર દૂર થઈ ગયો, અમને અમારા મા બાપ પ્રત્યે લાગણી વધી ગઈ, કે અમને નેગેટિવ વિચાર નથી આવતા, અમારે ગોલ નક્કી શું કરવો છે, આ બધી એટલી બધી વસ્તુ શીખવા મળેલી છે. મેડિટેશન શીખવા મળેલું છે કે કઈ રીતના મતલબ આપણે જાજુ વર્ક કરતા હોય અને ખાલી 10-15 મિનિટમાં આપણે રિલેક્સ થઈ જાય. આવા અનેક મુદ્દા એવા હતા કે જે સરે હકીકતમાં કીધું નહોતું કે અમે આવું બધું શીખવશી, અને જો બાળકોને આ રીતે જ આ બધી વસ્તુ શીખવા મળે તો આપને મતલબ બાળકોનું ભવિષ્ય હકીકતમાં ઘણું ડેવલપ થઈ શકે એમ છે. અને આ સેમિનાર દરેક એના મા બાપે મતલબ કરવો જોઈએ, કારણ કે એ પોતે સમજી શકશે તો એના બાળકો પૈકી અત્યારે જેટલી અપેક્ષા રાખે છે એના કરતાં 10 ગણું અને વધારે પોઝિટિવ રિપ્લે મળશે. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ.